આપ જોઈ રહ્યા છો satyade.com પાકું ગુજરાતી। રાંદેર રોડની શેલ્બી હોસ્પિટલની લાપરવાહીનો કિસ્સો સામે આવતા ખળભળાટ મચી ગયો હતો। કોવિડની સારવાર લઈ રહેલ એક દર્દીનો જીવ ડોક્ટરની લાપરવાહીને કારણે ગયો હોવાના આક્ષેપ સાથે દર્દીના સગા વહાલાઓએ હોસ્પિટલના તંત્રને માથે લઈ હોબાળો મચાવી દેતા વાત વણસી ગઈ હતી। વધુમાં આ વિગત અંતર્ગત જાણવા મળ્યું હતું કે દર્દીના સગા વહાલાઓએ સુરત શહેર પોલીસ રાંદેર પોલીસ મથકમાં પણ આ અંતર્ગત એક અરજી કરી તેમને ન્યાય અપાવવાની માંગણી કરી હતી। શેલ્બી હોસ્પિટલની ગોરલાલિયાવાડીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો। કોવિડ-19ની મહામારી અંતર્ગત સારવાર લઈ રહેલ એક દર્દીનો જીવ તો ગયો જ હતો અને લાખો રૂપિયા ખર્ચ કર્યા બાદ પણ તેમને તેમનું સ્વજન જીવિત મળ્યું ન હતું। મૃતકના પરિવારજનોએ શેલ્બી હોસ્પિટલના ડોક્ટર મહેશ વાઘાણી અને તેની ટીમ ઉપર આક્ષેપો કર્યા હતા કે ડોક્ટરની લાપરવાહીના કારણે તેમનું સ્વજન આજે દુનિયામાં નથી રહ્યું। વધુમાં જાણવા મળતી વિગતો પ્રમાણે 38 વર્ષીય દીપકભાઈ સામલને ગત અઠવાડિયે રાંદેર રોડની શેલ્બી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા। ત્યારબાદ ડોક્ટર મહેશ વાઘાણી અને તેની ટીમ દ્વારા દર્દીના સગા વાલાઓને રીતસરના નીચવી લેવામાં આવ્યા હતા અને સારવારના નામ પર 8 લાખ રૂપિયા પણ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું છે। બદલામાં તેમને તેમનું સ્વજનનું મોત જ મળ્યું હતું। ત્યારબાદ દીપક સામલનું મૃત્યુ થયા બાદ પણ તબીબો રૂપિયાની ઉઘરાણી અને સતત દર્દી પર તણાવ લાવી રહ્યા હતા એવું પણ દર્દીના સગા વહાલાઓનું કહેવું હતું। અત્યારે કઈ જગ્યા પર શું કામ? અત્યારે અમે રાંદેર રોડ નવયુગ કોલેજની બાજુમાં શેલ્બી હોસ્પિટલ પાસે એ ઊભા છીએ અમે। શું તકલીફ હતી તે આવવાનું થયું? અમે જે દીપકભાઈ કરીને જે ઓડિશાવાળા જે યુવાન ભાઈ હતા 39 વર્ષની ઉંમરાથી એને નજીવો તાવ આવતા ઇઓ 4 નંબરની અડાજણનો હોસ્પિટલમાં 15મી તારીખે દાખલ થયેલા હતા અને દોઢ દિવસ ત્યાં રહ્યા અને 16મી તારીખે એ જાતે ડ્રાઇવિંગ કરીને આ શેલ્બી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લેવા આવ્યા। તો અહીંયા ટ્રીટમેન્ટ લેવાનું શરૂ કરતાં એવા કંઈ ડોઝ આપી દેલા ડૉક્ટરે કે તેમનું હાર્ટ બંધ થઈ ગયું। પછી તેને હાર્ટ ચાલુ કરવા માટે 1 લાખ રૂપિયાના બિલ ભરાવ્યા અને પછી હાર્ટ ધબકતો કર્યો અને પછી થોડા દિવસમાં કીધો કે એમનો મગજ એમ કે એ બંધ થઈ ગયો છે, મગજ પર એક ઓક્સિજન જતું નથી। એમાં પાછા 1 લાખ રૂપિયા ભરાવ્યા અને પછી અડધો દિવસમાં કહે કે હાર્ટ બંધ થઈ જાય છે, ઓક્સિજન ચાલુ છે, હાર્ટ બંધ થઈ જાય, પેશન્ટને જોવા માટે કોઈ પણ જાતની મુલાકાત કરવા દેતા, એના સ્વજનોને કોઈ પણ જાતની મુલાકાત કરવા દેતા નહીં હતા। આજે એટલી હદે છે કે ગઈકાલ બપોરનું મૃત્યુ જાહેર થયા છે છતાં પણ તેને એમનો કબજો આપ્યો નથી। કોરોનાને દર્દીને 24 કલાક રાખી શકાતા નથી તો તેવા સંજોગોમાં પણ હોસ્પિટલ એની તાણાશાહી કરીને પૈસા વસૂલ કરવા માટે તેઓએ આ હોસ્પિટલ પાસે અંદર એમના કબજામાં રાખ્યા છે અને અત્યારે અમે ડૉક્ટરની સવારથી 2 વાગ્યાની અમારી મિટિંગ ગઈ તો ડૉક્ટર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે અમે તેમ કહે કે આજે જો નિર્ણય નહીં લેવાશે તો અમે બારોબાર અગ્નિદાન કરી દઈશું અને અમારે જે પૈસા જે લેવાના છે એમની પ્રોપર્ટી પર પૈસા વસૂલ કરીશું। અમારી એ માંગ છે કે આ છોકરાને ખોટી રીતે જે ખોટા ડોઝ આપીને મારી નાખવામાં આવ્યો છે એવું અમારું સ્પષ્ટ કહેવું છે। અમે આજે પોલીસ ફરિયાદ કરનાર છે અને એનું પોસ્ટમોર્ટમ થવું જોઈએ, એને ફોરેન્સિક તપાસ થવી જોઈએ અને એના માટે ઉચ્ચ કક્ષાના જે એજન્સી છે તે તપાસ થાય અને એના અંદર આ શેલ્બી હોસ્પિટલનું મોટું બોપાડું નીકળે એવી પૂરી શક્યતા અમને દેખાડેલી છે। મૃતક દીપક સાલમ ઓએનજીસી કંપનીમાં ડ્રાઇવિંગ કરીને તેમના અને તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા। દરમિયાન તેમને કોરોના વાયરસની અસર દેખાતા શેલ્બી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા। ત્યારબાદ તેમને ઇલાજના નામ પર ડોક્ટર મહેશ વાઘાણી અને તેની ટીમે ટુકડે તેના સગાવાલા પાસેથી 5 લાખ રૂપિયા પડાવી લીધા હતા અને ત્યારબાદ દર્દીના સગાવાલાઓને ખબર પડી હતી કે તેમના સ્વજનોની હાલત નાજુક છે, તેથી તેમણે દીપકભાઈની ફાઇલ અન્ય ડોક્ટરને બતાવી હતી। ત્યારે તે ડોક્ટરે કહ્યું હતું કે દર્દીનું બ્રેઇન ડેથ થયું છે અને હૃદય પણ કામ કરતું બંધ થઈ ગયું છે। ટૂંકમાં દર્દીના મૃત્યુ થયા બાદ પણ તેને હોસ્પિટલમાં ઇલાજ તો ચાલુ રાખ્યો હતો તેવું મૃતક દીપકભાઈના સંબંધીઓનું કહેવું હતું। ઇલાજના નામ પર અત્યાર સુધી તબીબોએ 8 લાખ રૂપિયા જેવી મોટી રકમ દર્દીના પરિવારજનો પાસેથી નીચવી લીધી હોવાનો આક્ષેપ મૃતકના સંબંધીઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને આ અંતર્ગત તેમણે રાંદેર પોલીસ મથકમાં પણ ફરિયાદ કરી હતી। હવે જોવું રહ્યું કે આ કેસમાં શું આવે છે અથવા તો ભીનું સંકેલાઈ જાય છે તે તો સમય જ બતાવશે। જો કે તબીબોને
ડર અને ભયની થિયોરી ઉપર રૂપિયા પડાવવાનો આખો ખેલ ખેલતા હોય તે વાત જગજાહેર જ છે. સત્યડે.com સુરત. હા બસ નીકળ્યો. હા જીગર સાંભળ ને, આજે રજા લઈ લે ને, આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું. કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું? અરે ના, બાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે. સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરીએ. ના ના ના, આપણને કોરોના આવ્યો તો? તું રેશિયો તો જો, રોજના 70,000 ટેસ્ટ થાય છે, જેમાંથી 1300 જેટલા જ પોઝિટિવ આવે છે. પોઝિટિવ? બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી પપ્પા તું સૂરજ બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો? કઈક તો સારું બોલ. સારું નહીં, બેસ્ટ છે. ટેસ્ટ ઇઝ ધી બેસ્ટ. માય હસબન્ડ ઇઝ બેસ્ટ. તો ચાલો ટેસ્ટ કરાવી આવી. યસ. મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ, તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ ઇઝ બેસ્ટ. ઉપર જાઓ અને અમારી ચેનલ સત્યડે.com ને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.